ભાવનગર મહારાજ દ્વારકાની યાત્રા કરવા માટે થઈ અને જેથી આવતા હતા ધુમડ વાગડતા એ ભાવનગર મહારાજ નો રસાલો ગોહલવાડના ગામડાની માલિકો નીકળો અને ભાવનગર મહારાજ ને એમ થયું કે આ ગામ આવ્યું રાઘવ ભમર નું કે નહીં. હા બાપુ, આ ગામ તો રાઘવ ભમર નું. એ કે આલો દ્વારકાની યાત્રા ભેરો તેડતા જાય અને ભાવનગર મહારાજ ના માણસો આવ્યા એટલે રાઘવ ભમ ને ઉછાળાતો નહીં. એટલી જનતા એ કીધું વાત હતી પણ મારો રાઘવ હુતો છે બાપ, ઉઠાડાય નહીં મારા રાઘવ ને, ઉઠાડાય નહીં. કે પણ ભાવનગર મહારાજ બોલાવે કે ભાવનગર મહારાજ ને કે ઉતારાની બધી વ્યવસ્થા થઈ જાય, બાકી રાઘવ ઉઠે તેની મેળે ઉઠે, ઉઠાડાય નહીં મારા રાઘવ ને, ઉઠાડાય નહીં. અને અડા ભીડાય દીદી જાય ગો. ટૂંકમાં વાત કરી, ભાવનગર ના રસાલા ભેરો દ્વારકા આવ્યા, આખો સંઘ દ્વારકા આવ્યા. પછી ભાવનગર મહારાજે એટલું જ કીધું કે ગોમતીજીની માલિકોર પેલો ધુબાકો પેલો સ્નાન ઈ કરે કે જેને દ્વારકાની ચોરાસી કરવી હોય, દ્વારકાના બ્રાહ્મણોને જમાડવા હોય એ પેલો ધુબાકો મારે. બીજા કોઈ પોતિયા વાળતા હતા ને કોઈ હજી પોતાના રસાલાની માલિકોથી પોતિયા કાઢતા હતા ને રાઘવ ભમરે લુગડા ખોતો ઠેકડો માર્યો. ભાવનગર મહારાજે કીધું હા રાઘવ કે બાપા લુગડા કાઢવા જાય ને પોતિયા વારવા જાય તો બહુ વાર થઈ જાય, દાન દેવું તો તરત. જેને દેવું છે ને એ તો હોડ કરે, જેને દેવું છે ને એ તો મોઢથી હોડ કરે, હું મોરે આપી દઉં. આખા દિવસની માલિક વિદ્યા કમાવી જોઈએ, વિદ્યા કમાવાનો સમય ન હોય તો ધન કમાવવું જોઈએ, પછી વાપરવું જોઈએ. છેલ્લી વાત કે ધન કમાવાનો સમય ન હોય, મારી ઉંમરે પહોંચી ગયા હોય. હું દાના મામાની વાત કરતો થોડીક વાર અમમાં બેઠા હતા, ત્યાં મામા હવે તમે છે ને આ ઓહિલો કરીએ, અમે તો હવે આ ઓહિલો કરીએ. આ ઓહિલો કરતા કરતા બાપુ જીવન દા બાપુ નાથ બાપુ, આ ઓહિલો કરતા કરતા ક્યાંક હાયર ઝડી જાય તો વાંધો ને, કે બીડી બાકમાંથી ઓહિલો જાય નહીં, બીડી બાકમાંથી જાય. પણ ધન કમાવાનો સમય નથી રહ્યો, તું શું કરવું? જાદીન વિદ્યા ધન અરુ, ધન કમાવાનો સમય નથી, વિદ્યા કમાવાનો સમય નથી, તો કે તો જગતના પટમાંથી કંઈક સારું કાર્ય કરીને જહ કમાઈ લેવો જોઈએ, જહ કમાઈ લેવો જોઈએ, કંઈક એવું કાર્ય કરી દેવું જોઈએ જેથી જહ મળી જાય. હા કવિ કાકે કીધું છે ને, જો ઘણી વખત આખું ભજન મજાનું હોય, ઘણી વખત આખા ભજનની માલિક કરે કડી મજાની હોય, ઘણી વખત આખી કડીની માલિક કરે લીટી મજાની હોય, ઘણી વખત આખી લીટીની માલિક કરે શબ્દ મજાનો હોય. કવિ કાગે એમ કીધું કે તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે, આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. આખા ભજનમાં મહત્વનો શબ્દ હોય તો એક જ પૂછીને, રખડતો રખડતો આવે એમ નહીં, ધોળ્યો આવે ને આવે એમ નહીં, ડેલી આડી આવીને આવી ગયો એમ નહીં, ડેલી અને કહ્યું મામા તમારે આંગણે કોઈ પૂછીને ક્યારે આવે? પાંચ પતી ગાવ માંથી તમારો રોટલો ગાજતો હોય, પાંચ પતી ગાવ માંથી તમારું નામ ગાજતું હોય તો પૂછતો પૂછતો આવે ને, બાકી ઘરમાંથી નીકળ્યા પછી ફરિયાનું કૂતરું ભહવા માંડે એને સ્માઇલ નો આવે કે મરી ગયું અહીંયા રહીએ, નકર એને થા આવી જવો જોઈએ ને કે અહીંયા જ રહીએ એમ. અમુક અમુક તો એટલી હૈદે પહોંચ્યા હોય કે એના ફરિયામાં ચોખાના દાણા પડ્યા હોય તો ચકલા નેવે બેઠા બેઠા વાતો કરતા કે મરી ગયા, પકડવા હાટુથી નહીં નહીં ખાવ હોય ને, સૈકલા હેઠા નો ઉતરે એને વિશ્વાસ ન હોય કે આના ફરિયામાં ચોખા હોય. નામ ગાજે. હવે સાંભળજો, મેં વાંચ્યું છે એક શ્લોક સરસ મજાનો વાંચ્યો છે કે પોતાના નામથી ઓળખાય ઉત્તમ, પોતાના નામથી ઓળખાય એ ઉત્તમ, બાપના નામથી ઓળખાય એ મધ્યમ, મોહાળના નામથી ઓળખાય, મામાના નામથી ઓળખાય એ કનિષ્ઠ, અને ઘરના માણાના નામથી ઓળખાય. પછી તો શાસ્ત્ર પાસે શબ્દ નથી, એને અધમાધમ લખવું પડ્યું. ગામમાં ઘેર્યા પછી કેવું પડે પભીનો વર ક્યાં રહીએ, ઘર દેખાડે.
હમણાં કેરી ની સીઝન આવશે દ્વારકા ના, તમારા હાઈવે ઉપર કે મેટાડોર ભરી નીકળે ને મેટાડોર વાળો પૂછો, ભાઈ હું ભર્યું કે કેરી છે કે કઈ કે કેસર? પછી હામા વાળો પૂછે નહીં ક્યાંથી લીધી, નક્કી કરી લે કે વંથલી ની છે ને કે તાલાળા ની છે, કા વંથલી ની છે કા તાલાળા ની છે. વંથલી ની તાલાળા ની કેસર કેરી મુંબઈ ના જાપા હુંદી વખણાતી હોય, મવાની ડુંગરી વખણાતી હોય, હળવદ નો પાણો વખણાતો હોય, ધાંગધ્રા ની ઘંટી વખણાતી હોય, ચણા આપણા લોટ આપણો મીઠું આપણું ઝારો આપણો બકડીઓ આપણું લાકડા આપણી ચુઈલ આપણી બનાવ્યા હોય લાંબાના પાદરી માં, છતાં 5 રૂપિયા દઈને છોકરા ની દુકાન મોકલી એટલે કઈક ભાવનગરી લઈ આવજે, નગર ગાંઠિયામાં રામ ભાવનગર નું મીઠું ન હોય, રાકના ઝૂંપડામાં પડીકું છૂટે તો એમ કે ભાવનગરી છે, અને કરોડોપતિને બંગલામાં પડીકું છૂટે તો એમ કે આ ભાવનગરી છે. તો ભાવનગરના ગાંઠિયા વખણાય, મોવાનું ડુંગરું વખણાય, અને બહુનામ જન્માના અનેક જન્મને અંત્ય મનુષ્ય દેહ મળ્યો, અને ગામમાં સાપકા જેટલું છોકરું ઓળખે નહીં, ત્રણ ત્રણ પેઢીઓના નામ જે તે ભાઈનું ઘર જડે, શું જીવન જીવી ગયા, શું જીવન જીવી ગયા. કવિએ કીધું છે, મહાત્મા તુલસીદાસજી કીધું છે કે બડે ભાગ માનુષ તન પાવા અને સુર દુર્લભ ગ્રંથન સબ ગાવા. દેવતાઓને દુર્લભ કીધો, શું કરવા ખબર? જો આજે આપણે બધા ભેરા થયા, એ સુંદર મજાનો પ્રસાદ લીધો, અહીંયા મુંજાવર તરીકે જે પૂજા પાઠ કરે છે આરતી કરે છે, એનો પ્રેમ ભાવ, કોઈ મારા દેવાય કોઈ દૂધનું કીધું તો દૂધની એક તાહરીને કીધું, બે બે તાહરી દૂધ ભાઈ અમારે લઈને આવ્યા, આ કર્યું ને આનંદ કર્યું ને. હા, તમે કોઈ દી હેમ્બ્યું રંભાદેવ અપ્સરાને ઘેર દીકરો આવ્યો ને દેવતાઓ ભેરા થયા ને બકડિયા સીણ્યા ને ન્યા, ઈ તો છે જ નહીં. ઘણા એમ કહેતા હરગ માં ત્યાં હરગ માં, હું તમને બધું હરગ માં જઈને શું કરશો? કેટલા દી બેઠા બેઠા રંભાદેવ સર ડાન્સ જો હોય, એક દી બે દી ત્રણ દી ચાર દી પાંચ દી પછી એ આમ ને બે હું ભાઈ રમદાસ મારો, આપણે આંખું પટપટ થાય, અહીં વિદ્વાનો બેઠા ને ખબર, આપણે આંખું પટપટ થાય એટલે આપણે નિમિષમાં આવીએ, દેવતાઓની આંખું પટપટ ન થાય એટલે અનિમિષ કહેવાય, દેવતાઓ અનિમિષ કહેવાય. તો આમ ને બેસો, તમારી આંખે ની વિશે કેટલાક વર્ષ બેસ્યો, અન્ય રહોડા છે નહીં, અહીંથી જુવારી બિસાડા ખાય, ખીર જોઈએ ખીર ખાય, સીણા જોડે સીણા ખાય, લેપસી જોડે લેપસી ખાય, ન્યા તો છે નહીં. આ હું નથી કહેતો, હું તો તમને મજાકમાં ખાલી કહી દઉં છું, આ કે છે અમારો હિન્દુસ્તાનનો જૂનાગઢનો એક સંત કે છે કે બેસીને રે હું માર ટગ ટગ જો બેસીને રે હું માર ટગ ટગ રાવણ છે રૂડું રે ભઈ કોઠ નહીં રે તો છે યતિ કૂડા સરગના લોક તો છે યતિ કૂડા દગાબા છે સરગના લોક તો છે યતિ કૂડા બહુ ટૂંકા સમયમાં મારે તમને ઘણું બધું કહેવું છે ને, પછી આપણે પુનસીભાઈને સાંભળવા છે, એટલે પેલી વાત એ હવે રેવા દે, ઘડી કહી તો હાલતું તો ત્યાં એવા હોત તો થતો, હવે ઘડી વાર હા પછી તો આમાં હારા હારા નજરે મારી જાય, આમાં તાકાત બહુ છે.
હા જબરીતા કાય તો હા ઘણા રૂપ છે મેં વાંચ્યું છે ત્યાં સુધી કહું. એક કમળ માથે બેઠી, 18 હાથ છે, 18 હાથની મળે હથિયાર ધારણ કર્યા છે, કૃતિકા નક્ષત્રની બીજ ધારણ કરી છે, એને આદિ નારાયણી કહેવામાં આવે છે. કોઈ દી આવતી નથી, કોઈ દી જાતી નથી. એક વખત મહિષાસુરને મારવા માટે થઈને આવી, પછી કોઈ દી નથી આવી કે કોઈ દી નથી ગઈ. એને મહાલક્ષ્મી કહેવામાં આવે. બીજી લક્ષ્મી છે એને મીંદડીની અસવારી છે, એટલે બિલી પગે આવે ને બિલી પગે વહી જાય. બિલી પગે આવ્યું દ્વારિકા ગયો તો 500 રૂપિયા કેમ કીધું? ના તો 500 વપરાઈ ગયા. એ બિલી પગે આવી ને બિલી પગે વહી જાય. હા, ત્રીજા લક્ષ્મી છે ને ઘોડની અસવારી છે. ઘોડ છે એવું પ્રાણી, જનાવર પ્રાણી નો કહેવાય પણ પંખી. ઘોડ છે એવું પંખી છે કે એને દિવસનું હુજે નહીં, દિવસનું હુજે નહીં, એટલે રાતે જ આવે. એ લક્ષ્મી છે ને રાતે જ આવે, રાતે જાય, પણ હોટલું જાય, કલબુમ જાય, જ્યાં જ્યાં જતી હોય ત્યાં જાય, પણ રાતે આવે ને રાતે જાય. અને બીજું એક તમારા પ્રશ્નનું સમાધાન કરી દઉં. ઘણી વખત તમને થતું કે ફલાણા ત્યાં બધું હોવું ન જોઈએ, આમદાની કેમ આવે? તો માનવું કંઈક ઘોડું દીનું નીકળું હશે, એ આંધરું ગમે ત્યાં ખરી ગયું હશે સાનમોનું. હા, તો માનવાનું કે આ ઘોડ દી આખું ગામ એમ કહેતું હોય કે અહીંયા હોવું ન જોઈએ, અને જોર ત્યાં હોય તો માનવાનું ઘોડ ઘીર્યું. એટલે મેં ત્રિક અટકાવી દીધું. બરોબર છે, બરોબર. મારે જે કેવું છે આપણે વાત કરવી છે કે મારું અનરા વંશે રૂડું રે વૈકુંઠ નહીં રે આવું, કારણ કે સ્વર્ગના લોક તો છે અતિ ખૂડા, અને એથી વનરા વંશે મારે રૂડા, અને ક્ષીણ પુણ્ય મૃત્યુ લોકો વિસંતી. કૃષ્ણ બોલ્યા ગીતામાં કે ત્યાં ભોગ ભોગવાઈ જાય એટલે પાછા મૃત્યુ લોકની માલિક આવવું પડે. તો જે લોક પાછો અહીં ધકેલનારો હોય ત્યાં જઈને શું કરવું? 5-15 દિન આનંદ હાટું થઈને પાછું અહીં આવવું તો છે, તો એથી એવા લોકની માગણી કરો કે જ્યાં ગયા પછી કોઈ દી પાછું આવવું પણ નથી. અને એટલે જ ગીતાની અંદર કીધું છે કે આત્માથી આત્માનું કલ્યાણ કરી લે, સતાત્મા રતિરેવ સદાત્મ તૃપ્ત માનવ આત્મનૈવ આત્મનો સંતોષ તસ્ય કાર્યમ ન વિદ્યતે. તું તારા આત્માથી આત્માને ઓળખ કરી લે. ભાઈઓ ભાઈઓ માઈક આપી દો ને એક દુનિયા. સતાત્મા રતિરેવ સદાત્મા તૃપ્ત સુમાનો આત્માથી આત્મા. ભજનોમાં પોતાનો નિજ ઘરની વાત કરી, સ્વસ્વરૂપની વાત કરી. ભજનોમાં બધા શબ્દો આવે છે એની રીતે, પણ કૃષ્ણ કહે સતાત્મા રતિરેવ સદાત્મા તૃપ્ત સુમાનો, આત્માથી જ આત્માનું તૃપ્ત કરી લે. આત્માને ઓળખા વિના રે, ભવના ફેરા નહીં તો મટે. ફક્ત તારા આત્માનું કલ્યાણ કરી લે, બાકી બીજું કોઈ તારું અહીં કાંઈ છે નહીં. કારું ત્યાં છે ને, ફક્ત વ્યવહાર છે, ફક્ત વ્યવહાર વ્યવહાર છે. હા, એક એક કડી કહું છે તો પિક્ચરના ફિલ્મના ઓલાની પણ એની માલિકો જે શબ્દો મૂક્યા છે એની એની મને જે આનંદ છે સાંભળજો. હો ગામ સિંહા સામન તેરે ફિર ભી ન તું બચ પાયેગા. તારા અમે સાક્ષાત દેવતા આવીને ઉભો છે, પેગંબર આવીને ઉભો છે, તો મોત તને મૂકશે નહીં. અને હવે સાંભળજો, તેરા અપના તેરા અપના ખૂન આખિર તુજકો આગ લગાયેગા. એ તો બધો સમાજ બેઠો છે એટલે ખ્યાલ હોય, સાધુ સંતો છે, ફકીરો છે, જેમાં બાળવાના રિવાજ છે, જેમાં બાળવાના રિવાજ છે એમાં પેલી અગ્નિનો દીકરો જ મૂકે. બાપુ પેલી આગ છે એનો દીકરો જ મૂકે. જેમાં દાટવાના રિવાજ છે, સમાધિ દેવાના રિવાજ છે, એમાં પેલો ખોબો એનો દીકરો જ નાખે, એનો શિષ્ય જ નાખે. જેમાં પાણીમાં વહાવી દેવાના રિવાજ છે, એ પેલો ધક્કો એનો દીકરો જ મારે. જે જ્ઞાતિની માલિકો જાળવે બાંધવાના રિવાજ છે, એ પેલી ગાંઠનો દીકરો જ વારે. એટલે કવિ અહીં કહે છે તારા આત્માનું કલ્યાણ કરી લે, અને આત્માનું કલ્યાણ એક જ રીતે થાય, જ્યારે સદગુરુની પ્રાપ્તિ થાય. ત્યારે છેલ્લી વાત કરી અને મારા શબ્દોને વિરામ. સદગુરુની પ્રાપ્તિ ક્યારે થાય હું તમને બે રસ્તા બતાવું. કે એક તો જો તમારા તાકાત હોય તો ગોતવા નીકળો. રમદેસિંહ મહારાજ ઘણી વખત રમદાસિંહ મહારાજ કહેતા હોય કે અટાણે તો માનવ હોય દાનવ હોય બધા હરખા થઈ ગયા, કેમ ગોતવા? તાકાત હોય તો ગોતવા નીકળો કે ખબર કેમ પડે?
ખબર કેમ પડે આ હીરો છે કાચ છે, ખબર કેમ પડે? એને માટે થોડા દ્રષ્ટાંતો કવિએ દીધા છે. ખબર કેમ પડે કે પોણા ગામમાંથી પેલો વરસાદ વરસે એટલે લાંબામાં ખબર પડે કેટલામાં ક્યાંક મેય થયો છે, ધરતીને સુવાય છે એમ કહી દે કેટલામાં ક્યાંક મેય થયો, એટલામાં ક્યાંક વરસાદ થયો છે. બીજી વાત, નજીકમાં દરિયો હોય તો ટાઢી વાવર આવે એટલે ખબર પડે કેટલામાં ક્યાંક નજીક દરિયો છે. ત્રીજી વાત, કોઈ ગાડીમાંથી નીકળો ને અણીનું ઝાડું ખીલ્યું હોય તો ખબર પડે કેટલામાં ક્યાંક અણીનું ઝાડું ખીલ્યું છે, અને સુગંધ એમ કહેતી કેટલામાં ક્યાંક અણીની ખીલી છે. અને હાવ હેલું દ્રષ્ટાંત હોય તો બે ખેતરવા ઉપર કોકે રોંઢાનો ચા કરીને ભૂકી માણી ગામ નાખી હોય તો હેઠે ત્રણ ખેતરવા ખબર પડે ઉપર કોકે સા કર્યો. સુગંધ કહી દઈએ, પવન કહી દઈએ, જેના આશ્રમમાં જાતા જેના સાનિધ્યમાં જાતા એની સુગંધ એમ કે તો માની લો આમાં કઈક તત્વ છે, જેમ લાકડી પડે એમ ચરણ ની માલિક પડી જાય. એક આ એક રસ્તો, ગોતવા નીકળો, ગોતવાની તેવડ ન હોય, મળે એમ ન હોય, ગોતવા જવાની શક્તિ ન હોય તો બીજું રસ્તો કવિઓએ કીધો છે, જ્ઞાનીઓએ કીધું છે, વિદ્વાનોએ કીધું છે કે રામ નામની માળા લઈને બેહી જાઓ અને માળા કરતા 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 તમારો આત્મા એક દિવસ એટલો શુદ્ધ થઈ જાય કે એવો ખાલીપો ભરવા માટે થઈને એવો ગુરુ ગોતતો ગોતો તમારે આંગણે આવશે, એ ભરવા માટે થઈને તમારે આંગણે આવશે.